નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્કાર મિત્રો, આજે હું તમને ટોપરા મલાઈ બરફી બનાવતા શીખવાડીશ. તો ટોપરા મલાઈ બરફીમાં આપણને જોશે આ સાઈઝનું બિસ્કિટનું પેકેટ લેવાનું, જેનો મેં એક વાટકી ભૂકો કરી લીધો છે, એક વાટકી ટોપરું, એક વાટકી પાર્લે બિસ્કિટ, એક વાટકી મલાઈ, એક વાટકી દળેલી ખાંડ અને થોડી બદામ, બધું જ સરખા પ્રમાણમાં લેવાનું. ચાલો આજે આપણે ટોપરા મલાઈ બરફી બનાવશું. એક બાઉલ લઈ તેમાં આપણે બિસ્કિટનો પાવડર નાખીશું. તેમાં 2 ચમચી મલાઈ નાખીશું. મલાઈ નાખી બરાબર મિક્સ કરી લેવું. આ રીતે બધું મિક્સ કરી લેવું. હવે માંથી થોડુંક લઈ આ રીતે એને વાળવાનું. તો આ રીતે મેં બધા વાળી લીધા છે. હવે આપણે એ જ બાઉલમાં એક વાટકી ટોપરું ને એક વાટકી દળેલી ખાંડ નાખીશું અને થોડીક મલાઈ નાખીશું અને બરાબર મિક્સ કરી લેવું. આ રીતે બધું મિક્સ કરી આ રીતે ગોળી વાળવી. આની ઉપર લગાવી દેવું. આ રીતે બિસ્કિટના રોલ ઉપર મેં ટોપરું અને ખાંડનું પેસ્ટ મૂકી દીધી છે. હવે આપણે તેની ઉપર બદામ લગાવી દઈશું. હવે આપણે આને 2 કલાક ફ્રીઝરમાં રાખી મૂકશું, જેથી તે જામીને સરસ થઈ જશે. તો મિત્રો, તૈયાર છે આપણી ટોપરા મલાઈ બરફી.